नमस्कार दर्शक मित्रों, डीएनटीवी ना न्यूज रूम माथी हूँ हेतल शाह आपनु स्वागत करू छू। समाचार विगतवार जोता पहला एक नजर आज ना मुख्य समाचारों पर। स्वतंत्र दिन की संध्याए पण भूआ पड़वानी घटना यथावत, शहर में बे स्थळोए भूआ पड़ता तंत्र में मची दौड़धाम। 67मा गणतंत्र दिने मुख्यमंत्री नरेंद्र मोदी करेला भाषण नो शहर कांग्रेस द्वारा सख्त विरोध। सीसी मेहता ऑडिटोरियम खाते मीडिया क्लब द्वारा देशभक्ति ना गीतों नो सुंदर कार्यक्रम नो आयोजन। हवे जोईए समाचार विगतवार। वडोदरा नगरी हवे भूओदरा तरीके नामांकित थई गई छे। चौमासानी ऋतुमां वारंवार अनेक स्थळोए भूआ पड़वाने पगले शहેરીજનોમાં ભયની સાથે સાથે મહાનગર સેવા સદન સામે રોષ પણ જોવા મળી રહ્યો છે। વડોદરામાં વારંવાર ભૂઆ પડવાની ઘટનાઓ ચર્ચાના એરણે ચડી છે। સ્વતંત્ર દિનની સંધ્યાએ પણ ભૂઓ પડવાની ઘટના બનતા સેવાસદનમાં દોડધામ મચી જવા પામી હતી। ગત રાત્રે અલકાપુરીથી ગેંડા સર્કલ તરફ જવાના માર્ગ પર વિશાળ ભૂઓ પડતા 15મી ઓગસ્ટની રજા માણવાના મૂળમાં મહાલતા અધિકારીઓના રંગમાં ભંગ પડ્યો હતો। મહાનગર સેવાસદન દ્વારા તાત્કાલિક રોડા નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી। ત્યારે બીજી તરફ અતિ વૈભવી વિસ્તાર ગણાતા અલકાપુરીની કુંજ સોસાયટીમાં પણ એક નાનો ભૂઓ પડતા તંત્ર દ્વારા રોડા નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી। અલકાપુરી સોસાયટીનું નામ તો નૂતન ભાષા, અત્યારે તો કઈ ખ્યાલ નહીં આવતો, હમણાં તો રોડા લઈને નાખી દીધું છે। હા, આગળ જ્યાં સારા ભાઈ પાસે જ્યાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સ્વતંત્ર દિને કરવામાં આવેલા અપમાનજનક ભાષણના વિરોધમાં શહેર કોંગ્રેસ દ્વારા ધરણા યોજી ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા। 67મા ગણતંત્ર દિને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કરેલા ભાષણને શહેર કોંગ્રેસ દ્વારા સખત શબ્દોમાં વખોડી નાખવામાં આવ્યું હતું। રાષ્ટ્રીય પર્વની કે આઝાદી સંગ્રામના લડવૈયાના બલિદાનોની ગરિમાને વિસ્તરીને સંપૂર્ણપણે રાજકીય ભાષણ મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યું તે ગરિમાને નીચું પાડતું જણાયું હતું। દેશની યુવા પેઢીને પ્રેરણા આપે તેવા કાર્યક્રમો 15મી ઓગસ્ટના દિને માધ્યમોમાં જોવા સાંભળવા મળતા હોય છે। તેની જગ્યાએ આખો દિવસ મોદીજીનું રાજકીય ભાષણ સાંભળવા મળતા આજ રોજ કોંગ્રેસ દ્વારા ન્યાય મંદિર ખાતે શહીદ ભગતસિંહની પ્રતિમા પાસે ધરણા યોજવામાં આવ્યા હતા। પોતાના નિવાસ સ્થાન પાસે જ્યાં રહે છે ત્યાં જ સ્વામિનારાયણના મંદિરની અંદર આતંકવાદી ઘૂસી ગયા, ત્યારે કઈ નહીં બોલ્યા, પણ બોમ્બેની અંદર બ્લાસ્ટ થયું અને આતંકવાદી ઘૂસી ગયા ત્યાં જોવા ગયા। નાટકકાર, બે રૂપિયાના ટાઈપનો આ મુખ્યમંત્રી બીજાનું ક્રિટિસાઇઝ કરે છે। પોતાના રાજ્યની અંદર કોઈ રાહત આપતો નથી। 40% ખેડૂતોની જમીન ખૂંચાઈ લેવી, આ વેટની અંદર ઓછા નહીં કરવા, લોકોને ત્રાસ આપવું, જગે જગે પોતાના ફોટા લગાડવા, આ કોઈ દેશનો રાજ્યનો મુખ્યમંત્રી અથવા દેશનો પ્રધાનમંત્રીએ આટલા ફોટા જિંદગીમાં કોઈ દિવસ લગાડ્યા નથી। દેશની આઝાદી પછી આ પહેલો મુખ્યમંત્રી છે જેણે ગલી ગલી નાકે નાકે પોતાની એડવર્ટાઇઝમેન્ટ કરવી પડે છે। જે પ્રધાનમંત્રીએ કામ કર્યું છે, માઉથ પબ્લિસિટી ઇઝ ધ બેસ્ટ પબ્લિસિટી, લોકો કહે તો સમજી રાખો તમે સારા છો, લોકો ના કહે તો તમે સારા નથી, તમે પોતાની જાતે પોતાને જ વખાણ કરો છો, એટલે તમે મુખ્યમંત્રીને બી લાયક નથી, એવું મારું સ્પષ્ટ માનવું છે। 67મા ગણતંત્ર દિનની ઉજવણીના ભાગરૂપે મીડિયા ક્લબ દ્વારા સીસી મહેતા ઓડિટોરિયમ હોલ ખાતે દેશભક્તિના ગીતોનો એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો। આ પ્રસંગે વડોદરા જિલ્લા કલેક્ટર વિનોદ રાવ અને આર્મીના સિંહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા। ઉત્તરાખંડમાં સર્જાયેલી કુદરતી હોનારતમાં TV9ના પત્રકાર ફરીદ ખાન અને કેમેરામેન પ્રદીપ ચોબેએ 5 પરિવારના વિખૂટા પડેલા સભ્યોના મિલન કરાવ્યા હતા। તેમના કામને બિરદાવતા જિલ્લા કલેક્ટરે તેમનું સન્માન કર્યું હતું। ગુજરાતમાંથી વડોદરાના પત્રકારોએ કરેલી કામગીરી સંસ્કારી નગરી માટે ગૌરવ સમાન બની હતી। A
अभय सदा तीक्ष्ण तेज धारना, अजर अमर जयी सदा रहो हमारो हिंद। मैं चाहूंगा डभोई नगर ना डेपो सामे तालुका पंचायत नी पासे भाजपा ना वडोदरा जिला महिला मोर्चा द्वारा मोंगवारी विरोध मा भारी सूत्रोच्चार करवामां आव्या हता, जेमा वडोदरा जिला भाजपा महिला मोर्चा ना प्रमुख कल्पनाबेन पटेल, प्रदेश उपप्रमुख जिगीशाबेन पटेल, प्रदेश मंत्री कल्पनाबेन सोनी नी उपस्थिति मा संख्याबंध वडोदरा जिला ना तमाम तालुका नी महिला मोर्चा नी बहनों ए जोरदार रीते केंद्र सरकार सामे रोष व्यक्त कर्यो हतो। डभोई नगर ना डेपो पासे साई दर्शन मंगलोस अने साई वाटिका ना सौजन्य थी बाबूभाई पटेल द्वारा स्वामी विवेकानंद नी 151मी जन्म जयंति निमित्ते स्वामी विवेकानंद जी नी प्रतिमा अर्पण करता ते प्रतिमा नो लोकार्पण आजे करवामां आव्युं हतुं, जे प्रतिमा ने डभोई ना धारासभ्य बालकृष्ण पटेल, प्रांत ऑफिसर LB बांभुणियाए फूलहार करीने प्रतिमाने खुल्ली मूकी हती। आ प्रसंगे डभोई नगरना इन्चार्ज प्रमुख डॉक्टर BJ ब्रह्मपट, डॉक्टर જશભાઈ પટેલ, અશ્વિન પટેલ વકીલ, માજી નગર પ્રમુખ ભાવનાબેન ભટ્ટ સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા। સ્વામી વિવેકાનંદ ને પુષ્પહાર અર્પણ વિધિ થઈ રહી છે, ખૂબ તાલીઓના ગડગડાટથી વધાવી હોય ડભોઈ ને એક બહુ મોટું સંભાળનું અમને ચુવનભાઈ ધારાસભ્ય શ્રી બાલકૃષ્ણભાઈ પટેલ ના વરદ હસ્તે બંગલો સાંઈ વાટિકા ના સૌજન્યથી ડભોઈ થરવા સારો। ઉપરવાસમાં ભારે વરસાદને પગલે કડાણા ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદીની સપાટી વધી ગઈ છે। મહીસાગર નદીની સપાટી વધતા નીચાણવાળા વિસ્તારના રહીશોને સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા। ઉપરવાસમાં છેલ્લા 36 કલાકમાં વરસેદા ભારે વરસાદને પગલે કડાણા ડેમમાંથી પાણી છોડાતા મહીસાગર નદીની સપાટી વધી જવા પામી છે। મહીસાગર નદીની સપાટી વધતા ઉમેટા ગામના રહીશોને અન્યત્ર સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા। સિંદરોડ બ્રિજ પાસે આવેલું મંદિર પર પાણીમાં ગરકાવ થયેલું નજરે ચડ્યું હતું। ડેમમાંથી પાણી છોડેલું છે ઉપરવાસમાં ભારે વરસાદ છે તેના કારણે મહીસાગરમાં ઉમેટા વાસદ નદી પર પાણીનો પ્રવાહ વધી રહ્યો છે। મિનિમમ તો અત્યારે તો ખાસી અડધી નદી જેટલું છે। હા, નીચાણ વિસ્તારોમાં ઉમેટા ગામમાં પાણી પ્યાસવાની સંભાવના ખરી। અમે ઉમેટા ગામમાં, હા અમે તો જતા રહીશું। જો આગળ હજુ વધારે વરસાદ થઈ શકે તો પાણી આવવાની વધારે સંભાવના લાગે, ઉપરવાસમાં વધારે વરસાદ થાય કડાણા ડેમ ઉપર। સાંસદ બાળુ શુક્લા દ્વારા કિન્નર સમાજના પ્રશ્નો સંદર્ભે એક પ્રેસ કોન્ફરન્સ સંબોધવામાં આવી હતી। લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા કિન્નર સમુદાયના વ્યક્તિઓને જાહેર જીવનમાં સરકારી યોજનાઓમાં જે તકલીફોનો સામનો કરવો પડે રહ્યો છે તેની રજૂઆત કરવામાં આવી હતી। આ બાબતે તેમના એક અમુક મુદ્દાઓ જેનો સ્વીકાર કરવા માટે માંગણી કરવામાં આવી હતી, જેમ કે સરકારી કાગળોમાં પાન કાર્ડ, રેશન કાર્ડ, પાસપોર્ટ, બેંક એકાઉન્ટ તેમજ લાયસન્સ વગેરેમાં કિન્નરો માટે એક અલગથી કોલમ હોવું જોઈએ,
મોટા ભાગના કિન્નરો એકલા કુટુંબથી અલગ અને સમાજથી તરછોડાયેલી પરિસ્થિતિમાં જીવે છે અને હાલમાં ભિક્ષુક તથા ગરીબી રેખા હેઠળ જીવન ગુજારી રહ્યા છે. તો આ સમુદાયને બીપીએલ યાદીમાં સમાવેશ કરવામાં આવે તેમજ સરકારી દવાખાનાઓમાં સેફ ફેમિનેશન તેમજ જોગવાઈઓ હોવી જોઈએ. વર્તમાન પરિસ્થિતિમાં કિન્નરોની ગણતરી રાષ્ટ્રીય જનગણનામાં કરવામાં આવે તેવી રજૂઆતો કરવામાં આવી હતી. આ બધા મુદ્દા બાબતે માનનીય પ્રધાનમંત્રી માનવ સંશોધન મંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી કાર્યાલયથી સંબંધિત મંત્રાલયને જાણ કરતા સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી કુમારી શૈલજા તરફથી પત્રથી આ સમુદાય લોકોના પ્રશ્નો બાબતે લાગણીથી કામ કરાશે તેમ જણાવવામાં આવ્યું હતું. વધુ માહિતી સાંસદ બાળુ શુક્લાએ આપી હતી. એટલે આપણે એમને કિન્નર પણ કહેતા હોઈએ છીએ ભારતમાં. તેઓના સમુદાય દ્વારા લક્ષ્ય ટ્રસ્ટને જે વાત મૂકવામાં આવેલી, લક્ષ્ય ટ્રસ્ટ દ્વારા અમારી પાસે એની રજૂઆત આવી હતી. તે મુજબ આજે ભારત દેશમાં 18-25 લાખ જેટલી સંખ્યામાં વસતા કિન્નરો માટે ભારત સરકારના કોઈ પણ દસ્તાવેજી પુરાવા શક્ય નથી. આજે તેઓની પાસે નથી લાયસન્સ, નથી પેન કાર્ડ, નથી ડ્રાઇવિંગ લાયસન્સ, નથી પાસપોર્ટ. એના કારણે તેમની કોઈ ઠેકાણે ગણતરી થતી નથી. ભારતીય જનગણનામાં એટલે કે સેન્સસમાં પણ તેમની કોઈ જનગણના ન થતી હોવાના કારણે અને ભારત સરકારના તમામ દસ્તાવેજોમાં મેલ, ફિમેલ અને અધર્સનું જે એક રાખવું જોઈએ એવી જે લાગણી છે એ ન હોવાના કારણે આ લોકોનો કોઈ પ્રકારનું સરકારી કાગળ પર, દસ્તાવેજ પર એનું અસ્તિત્વનો પુરાવો નથી. અને તેના કારણે તેઓ ખૂબ જ હલાકીનું જીવન જીવી રહ્યા છે. આપણે બધા જ જાણીએ છીએ કે કિન્નરો સમાજથી તરછોડાયેલા એક સમાજ છે અને એના કારણે તેમની પાસે ભિક્ષુક એટલે કે એવું કહેવાય નહીં પણ ભીખ માગવા સિવાયના બીજા કોઈ રસ્તા નથી. કારણ કે તેઓ મહેનત મજૂરી કરીને અગર પૈસા ભેગા કરે તો બેંકનું અકાઉન્ટ પણ તેઓ ખોલી નથી શકતા કારણ કે બેંકના અકાઉન્ટમાં પણ મેલ અને ફિમેલ જ હોય છે. એટલે થર્ડ જેન્ડર તરીકે એનું કશું હોતું નથી. આ રજૂઆતના આધારે અમે વડાપ્રધાન શ્રી ડૉક્ટર મનમોહનસિંહજીને પત્ર લખ્યું હતું અને આ બધા તાર્કિક મુદ્દાઓ તેમની સામે મૂકતા તેઓએ આ પત્રની ગંભીરતા સમજીને સામાજિક અધિકારિતા મંત્રાલય, જેને આપણે સોશિયલ જસ્ટિસ મિનિસ્ટ્રી કહેવાય છે, તેઓના મંત્રી શ્રી કુમારી શૈલજાને અમારો પત્ર ફોરવર્ડ કર્યો હતો અને તેમને સૂચના આપી હતી કે આ અનુસંધાનમાં અમારી સાથે ચર્ચા થાય. માન્ય મંત્રીશ્રી દ્વારા અમને પણ પત્ર વ્યવહાર થયો હતો અને ત્યારે ગત 13 ઓગસ્ટે હમણાં 13 તારીખે વડોદરાના લક્ષ્ય ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને કિન્નરો અને તેની સાથે સાથે દિલ્હીમાં 18 રાજ્યોમાં કામ કરતી એક સંસ્થા છે જેને એચઆઈવી એડ્સ અલાયન્સ નામની જે સંસ્થા છે જે ભારત સરકારના સ્પોન્સરશિપ પર ચાલે છે એ સંસ્થાના પ્રતિનિધિઓ અને સાથે કિન્નરો સાથે સંબંધિત મંત્રાલય એટલે કે મંત્રી શ્રી કુમારી શૈલજા સાથે લગભગ 1 કલાકની અમારી મિટિંગ થઈ. મિટિંગ બાદ આ બધા જ મુદ્દાઓ એમની સાથે અમારી ચર્ચા થઈ. એમાં મહત્ત્વના જે ઇસ્યુઝ છે જે કે જનગણના ન થતી હોવાના કારણે તેમના કોઈ ઠેકાને આંકડા બળ નથી મળતું, તેમની સંખ્યા નથી, તેમના અસ્તિત્વનો કોઈ પુરાવો નથી. તો આ મુદ્દાઓને ધ્યાનમાં લઈને તેમને જે બીજા જે એવા મુદ્દાઓ છે કે સામાજિક સમાજથી દૂર થવાના કારણે તમને જે સામાજિક તકલીફો ભોગવવી પડે છે એના અંદર તેમનો એક મેડિકલનો પ્રોબ્લેમ છે, એજ્યુકેશનનો પ્રોબ્લેમ છે, કાયદા કાનૂનનો પ્રોબ્લેમ છે, આ બધા જ વિષયની ચર્ચા થયા બાદ તેઓએ વિષયની ગંભીરતા પામીને ગણતંત્ર દિન નિમિત્તે સેન્ટ્રલ સ્ક્વેર મોલ ખાતે ભ્રૂણ હત્યા તેમજ સ્ત્રી સલામતી માટે એક અનોખો જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. 67મા ગણતંત્ર દિનની દેશભરમાં રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી ત્યારે શહેરના સેન્ટ્રલ સ્ક્વેર મોલ ખાતે બિફોર યુ હબ અને બરોડા ટિપ્સ દ્વારા સંયુક્તપણે અનોખો કાર્યક્રમ યોજાયો હતો. એઆર રહેમાનની ધૂન પર ભ્રૂણ હત્યા રોકવા તેમજ સ્ત્રી સલામતી માટે મ્યુઝિકલ પ્લેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ને રોકવા માટે ફોર ધ સેવ ગર્લ ચાઇલ્ડ એન્ડ પ્રોટેક્ટ વુમેન, સ્ત્રીઓનું રક્ષણ કરવા માટે જે આજકાલ કેસ બની રહ્યા છે એને રહીને અમે એક યુનિક વેમાં એક અલગ રીતે અવેરનેસ લાવવા માટે મ્યુઝિકલ ફ્લેશ મોબ યોજી હતી એટ સેન્ટર સ્ક્વેર મોલ. એઆર રહેમાનના વંદે માતરમના કમ્પોઝિશન પર
અત્યારે અમે સેન્ટર સ્ક્વેર મોલને ગુંજી નાખ્યું હતું. મહારાજા સાજીરાવ યુનિવર્સિટીમાં આગામી 23મી ઓગસ્ટના રોજ યોજાનારી વિદ્યાર્થી સંઘની ચૂંટણી માટે આજે ફોર્મ ભરવાની અંતિમ તારીખ હોય એબીવીપી તેમજ એનએસયુઆઈના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. વિશ્વવિખ્યાત મહારાજા સર સયાજીરાવ યુનિવર્સિટીમાં આગામી 23મી ઓગસ્ટના રોજ વિદ્યાર્થી સંઘની ચૂંટણી યોજાનાર છે, જેના માટે આજ રોજ ફોર્મ ભરવાની અંતિમ તારીખ હતી, જેના પગલે એબીવીપીના ઉમેદવારો વીપી તરીકે ખુશ્બુ શાહ તેમજ યુજીએસ તરીકે પરમજીતસિંહ સેગલે ભારે સૂત્રોચ્ચાર કરી ઢોલ નગારા સાથે એબીવીપીના વિદ્યાર્થીઓની હાજરીમાં ફોર્મ ભર્યા હતા. आज के दिन 16 तारीख को जो विद्यार्थी संघ की चूंटनी आ रही है उसका फॉर्म भरने का लास्ट दिन था. तो आज हम यहाँ पर हम जो एबीवीपी से जो हम उम्मीदवार है यूजीएस और वीपी के वो यहाँ पर फॉर्म सबमिट करने आए थे. મારું નામ ખુશ્બુ શાહ છે. હું ફેકલ્ટી ઓફ ફેમિલી એન્ડ કમ્યુનિટી સાયન્સમાંથી છું અને આ વર્ષે હું યુનિવર્સિટીની સૌથી મોટી પોસ્ટ વાઇસ પ્રેસિડેન્ટ માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદમાંથી કન્ટેસ્ટ કરી રહી છું. આજે ફોર્મ ભરવાની તારીખ હતી તે માટે અમે અમારું ફોર્મ અહીં આગળ આપવા આવ્યા હતા. જે બદલ આજે અમે વિજય તિલક કરી નીકળ્યા છે કે યુનિવર્સિટીની અંદર 70,000 સ્ટુડન્ટ જે કોમર્સ ફેકલ્ટી હતા લગીન તો મારી સાથે હતા અને આવનારા દિવસોમાં 35,000 સ્ટુડન્ટ મારી સાથે હશે અને આ વખતે મારો વિજય નિશ્ચિત છે એ જોઈને આજે મેં યુનિવર્સિટી જીએસ માટે ફોર્મ ભર્યું છે. 23rd ઓગસ્ટે જે વિદ્યાર્થી સંઘની ચૂંટણી છે એમાં આજે હું પોતે અનેરી શુક્લા એઝ વીપી અને યુજીએસના ફોર્મ ભરવામાં આવ્યા છે. જે ચૂંટણી છે એમાં બધા સ્ટુડન્ટ્સને સારામાં સારો એવો રિસ્પોન્સ મળી રહ્યો છે અને અમે વિજય તિલક કરીને જ નીકળ્યા છે. દશામાના વ્રતનો ગતરોજ અંતિમ દિન હોય કોરવા સ્થિત દશામાના મંદિરે ભાવી ભક્તોની ભારે ભીડ જામી હતી. ગતરોજ સ્વાતંત્ર્ય દિનની સંધ્યાએ દશામાના 10 દિવસ સુધી ચાલનારા વ્રતની પૂર્ણાહુતિ થઈ હતી. ગતરોજ દશામાના વ્રતનો અંતિમ દિન હોય ગોરવા સ્થિત દશામાના 16 વર્ષ જૂના મંદિરે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જામી હતી. અત્રે છેલ્લા 16 વર્ષથી શ્રાવણ માસમાં દશામાની મૂર્તિની ભારે ભક્તિભાવથી સ્થાપના કરવામાં આવે છે. 10 દિવસ સુધી ધાર્મિક વાતાવરણથી અહીંનું વાતાવરણ દૈવી બની જાય છે. ગતરોજ વ્રતના અંતિમ દિને ભાવી ભક્તોની ભારે ભીડ જામી હતી. દર્શક મિત્રો, DNTVના ન્યૂઝરૂમમાંથી આજે બસ આટલું જ. આવતીકાલે નવા સમાચારો સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી DNTV પરિવારની સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.